જય હિન્દ વિદ્યાર્થી મિત્રો લાસ્ટ લેક્ચરમાં આપણે જે લેસન 5 સ્ટાર્ટ કર્યો, જે ટાઇટલ છે રાની કી વાવ, અડધો પોર્શન આપણે એની અંદર પૂરો કર્યો, જેની અંદર આપણે જોયું હતું કે રાની કી વાવનું સર્જન કઈ રીતે કરવામાં આવ્યું, કયા કારણોસર એનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આજે જ જોવા જવાના છે એ રાની કી વાવને શા માટે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર કરવામાં આવી, એ બાબતોનો ઝીણવટપૂર્વક અને સાથે રસપ્રદ માહિતી પણ આપણને જાણવા મળશે. લાસ્ટ લેક્ચર આપણે જે જોયો હતો એમાં બે શબ્દોના મિનિંગ પર થોડું ધ્યાન આપવા જેવું છે. એક છે યુટિલાઇઝ. યુટિલાઇઝનો અર્થ થાય છે ઉપયોગ, અને બીજો વર્ડ હતો ઇલિસ્ટ્રેટ. ઇલિસ્ટ્રેટ એટલે કે વર્ણન કરવું, સમજાવવું. કદાચ કોઈ કારણસર એમાં મિનિંગ સમજાવવામાં થોડી ભૂલ થઈ હતી, એટલે આ લેક્ચરમાં આપણે એને ક્લેરિફાઈ કરી દીધું છે. તો જે બાકીનો પોર્શન છે તે સમજવા માટે હવે બધાનું ધ્યાન ટેક્સ્ટ બુકમાં. In fact, the vow is solely dedicated to Vishnu. In fact એટલે હવે આ રાની કી વાવ વિશે ડિટેલમાં જોઈએ છીએ કે સોલેલી એકમાત્ર ડેડિકેટ એટલે કે સમર્પિત છે. તો કયા ગોડને સમર્પિત છે? તો વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. એટલે કે મોટા ભાગના જે શિલ્પો છે તે વિષ્ણુ ભગવાનને રિલેટેડ જ છે. One can find Vishnu in different shapes and posture. કે one can એટલે જે પણ મુલાકાતી ત્યાં વિઝિટ કરે રાની કી વાવને, તેને જોવા મળે કે વિષ્ણુ ભગવાનના જે ડિફરન્ટ શેપ્સ, કે વિષ્ણુ ભગવાન અલગ અલગ આકારમાં, શેપ્સ એટલે કે આકાર, અને પોસ્ચર એટલે કે મુદ્રા, અલગ અલગ આકાર અને મુદ્રામાં વિષ્ણુ ભગવાન જોવા મળે છે. આફ્ટર વિષ્ણુ નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેચ્યુ ઇઝ ઓફ પાર્વતી. કે વિષ્ણુ ભગવાન પછી જો કોઈકને પ્રાધાન્ય આપવામાં આવ્યું હોય તો તે પાર્વતી માતા છે. નિયરલી 15 ગેલેરીઝ હાવ ધ સ્કલ્પચર્સ ઓફ પાર્વતી. કે એમાં કેટલી ગેલેરી બનાવવામાં આવી છે? કે ગોડેસ પાર્વતીની 15 જેટલી ગેલેરી એવી છે કે જેની અંદર માત્ર ગોડેસ પાર્વતીના જ શિલ્પો એટલે કે સ્કલ્પચર એની અંદર મૂકવામાં આવ્યા છે. 12 statues of goddesses Gauri together at the same place are rarely found anywhere. કે 12 જેટલા સ્ટેચ્યુ ગોડેસ ગૌરીના એવા છે કે એ જગ્યા પર 12 જેટલા શિલ્પો એવા છે કે જે ભાગ્યે જ કોઈ બીજી જગ્યાએ જોવા મળે. એટલા માટે કહેવાય છે કે રેરલી. એ જે આકારમાં, જે મુદ્રામાં જે ગોડેસ ગૌરીના સ્ટેચ્યુ એ રાની કી વાવમાં છે એ ભાગ્યે જ બીજે કશે જોવા મળે. ધ સન ટેમ્પલ ઓફ મોઢેરા હેઝ ઇટ. એ જો સ્ટેચ્યુ ગોડેસ ગૌરીના જો જોવા મળતા હોય તો એના સિવાય, રાની કી વાવ સિવાય બીજા કઈ જગ્યાએ જોવા મળે? તો સન ટેમ્પલ ઓફ મોઢેરા એટલે કે મોઢેરાનું સન ટેમ્પલ એટલે સૂર્ય મંદિર. This vow has also all the 12 statues of Gauri, namely Uma, Parvati, Gauri, Lalita, Shriya, Krusanda, Maheshwari, Ramba, Savitri, Trisanda, Total and Tripura. કે આ જે 12 જેટલા જે શિલ્પો છે તે અલગ અલગ રૂપોમાં અહીંયા પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે. તે 12 નામ અહીંયા આપી દીધા છે. આપણે એકવાર જોઈ ગયા છે કે ઉમા, પાર્વતી, ગૌરી, લલિતા, શ્રીયા, ત્રિસંદા, મહેશ્વરી, રંભા, સાવિત્રી, ત્રિસંદા, ટોટલ એન્ડ ત્રિપુરા. તો આ 12 જાતના જે શિલ્પો છે એ એક તો રાની કી વાવમાં જોવા મળે, અને બીજા ક્યાં જોવા મળે? તો સન ટેમ્પલ ઓફ મોઢેરા એટલે કે મોઢેરાનું સૂર્ય મંદિરમાં. Besides, there are many statues of gods and goddesses such as Ganesha, Agni, Vayu, Surya, Bhairav, Chamunda, Brahma, Indra, Indrani, Vaishnavi, Varahi, Mahalakshmi, Kuber, etc. કે આપણે સૌથી પહેલાં જોયું કે એકમાત્ર જો પ્રાધાન્ય આપવામાં આવ્યું હોય તો વિષ્ણુ ભગવાનને, ત્યાર પછી જો પ્રાધાન્ય આપવામાં આવ્યું હોય તો પાર્વતી માતાને, ગૌરીના 15 ગેલેરી છે, તેમજ એના જે 12 સ્ટેચ્યુ છે, અને ત્યાર પછી એના સિવાય જો બીજા કોઈ ગોડેસીસ હોય તો તે નામ આપી દીધા છે કે ગણપતિ, અગ્નિ, વાયુ, સૂર્ય, ભૈરવ, ચામુંડા, બ્રહ્મા, ઇન્દ્રા, ઇન્દ્રાણી, વૈષ્ણવી, વરાહી, મહાલક્ષ્મી, કુબેર એટસેટ્રા.
એટલે આ આપણને ડિટેલમાં એટલું બધું નથી આપ્યું, પરંતુ જે મુખ્ય જે ભાગો છે જેના પરથી આપણને ખબર પડે કે રાણી કી વાવને શા માટે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે, તો તેનો અહીં માત્ર ઉપરથી આપણને ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ એ જે ઉપરથી પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એમાં પણ ઘણી બધી બાબતોનો સમાવેશ થાય છે. એટલા માટે એકવાર તો મારા તરફથી દરેકને કહેવું જોઈએ કે એકવાર આપણે આ જગ્યાની વિઝિટ લાઈફમાં જ્યારે સમય મળે ત્યારે કરવી જોઈએ. નેક્સ્ટ પેરેગ્રાફ. There are also some of the rare sculptures of gods. હવે આ પેરેગ્રાફની અંદર આપણે જોઈશું કે ભાગ્યે જ આપણે કોઈ જગ્યાએ જોયા હોય અને ભાગ્ય જેવી પરિસ્થિતિ ધરાવનારા જે ગોડ એન્ડ ગોડેસીસના જે શિલ્પો છે તે અહીંયા જોવા મળે છે. એના વિશે ડિટેલમાં અહીંયા જોવા મળે છે કે there are also some of rare sculptures of gods, કે ભાગ્યે જ જોવા મળે એવા શિલ્પો પણ દેવી દેવતાઓને અહીંયા આપવામાં આવ્યા છે. સૌથી પહેલાં જોઈએ તો here one can find the statue of Lord Buddha with 4 hands. 4 hands એટલે કે ચતુર્ભુજ ધરાવનાર કે 4 હાથોવાળા ભગવાન બુદ્ધ પણ અહીંયા આપણને જોવા મળે છે. ચતુર્ભુજ ભગવાન બુદ્ધની મૂર્તિ અહીંયા સ્ટેચ્યુ આપણને જોવા મળે છે. The statue of Rama with sword and shield. The statue of Rama, કે ભગવાન રામને આપણે જોઈએ તો આપણને ધનુષ બાણ સાથે આપણને જોવા મળે. તો અહીંયા શું છે? સ્વોર્ડ એન્ડ શિલ્ડ. સ્વોર્ડ એટલે કે તલવાર અને શિલ્ડ એટલે કે જે ઢાલ આવે તે તલવાર અને ઢાલ સાથે આપણને ભગવાન રામ જોવા મળે છે. ધ સ્ટેચ્યુ ઓફ સન ઇન ફોર્મ ઓફ તપસ્વી, કે ભગવાન સૂર્ય તપસ્વીના સ્વરૂપમાં અહીંયા જોવા મળે છે. ધ સ્ટેચ્યુ ઓફ શિવા વિથ બેડ્સ ઇન હિઝ હેન્ડ, કે ભગવાન શિવ પોતાના હાથમાં મણકાની માળા સાથે જોવા મળે છે. ધ સ્ટેચ્યુ ઓફ પરશુરામા વિથ સોફ્ટ એન્ડ જેન્ટલ એક્સપ્રેશન રાધર હેવિંગ હાર્ડ એન્ડ સ્ટર્ન લુક એટસેટ્રા, કે પરશુરામને આપણે યાદ કરીએ તો હંમેશા કેવા ગુસ્સેવાળા હોય છે. તો અહીંયા કેવું બતાવ્યું છે? ધ સ્ટેચ્યુ ઓફ પરશુરામા વિથ સોફ્ટ એટલે શાંત અને જેન્ટલ એટલે સૌમ્ય, કે શાંત અને સૌમ્ય એક્સપ્રેશન મુદ્રાવાળા એ જોવા મળે છે. જનરલી આપણને કેવા જોવા મળે? હાર્ડ એન્ડ સ્ટર્ન એટલે કે હાર્ડ એટલે સખત અને સ્ટર્ન એટલે કઠોર, એનો જે મુદ્રા હોય છે એના જગ્યાએ અહીંયા કેવા જોવા મળે છે? શાંત અને સૌમ્ય. Some of the sculptures display contemporary lifestyles, folk tales, animal and human instinct, etc. કે સમ ઓફ સ્કલ્પચર્સ, કે અમુક જે શિલ્પો છે તે શું રજૂ કરે છે? કોન્ટેમ્પરરી. કોન્ટેમ્પરરી એટલે સમકાલીન લાઈફસ્ટાઈલ એટલે જીવનશૈલી, સમકાલીન જીવનશૈલી. ફોક ટેલ્સ એટલે કે લોકકથા. એનિમલ પ્રાણીઓનો જીવનશૈલી રજૂ કરે છે. એન્ડ હ્યુમન ઇન્સ્ટિંક્ટ એટલે કે મનુષ્યનો સ્વભાવ. ઇન્સ્ટિંક્ટ એટલે કે મનુષ્યના સ્વભાવને રજૂ કરે છે. They reveal artistic vision and unique imagination of these sculptures. હવે આ જેટલા પણ શિલ્પો છે એ શું સાથે સાથે રજૂ કરે છે? આર્ટિસ્ટિક વિઝન. આર્ટિસ્ટિક એટલે કલાત્મક અને વિઝન એટલે દ્રષ્ટિકોણ. કલાત્મક દ્રષ્ટિકોણ એની સાથે સાથે યુનિક ઇમેજિનેશન કે બેજોડ કલ્પના શક્તિઓ રજૂ કરે છે. કોને? સ્કલ્પચર એટલે કે શિલ્પીઓ. એ સમયના જે શિલ્પીઓ હતા એમની કલ્પના શક્તિ કેવી હતી, એમના દ્રષ્ટિકોણ કેવા હતા, એ સીધું આ શિલ્પોને જોઈને ખબર પડી જાય છે. There are nearly 300 statues of અપ્સરાસ, કે આ વાવની અંદર 300 જેટલા તો સ્ટેચ્યુ છે. કોનું? અપ્સરાના. The sculptures presented a vast range of emotions and feelings on the faces of અપ્સરાસ. સ્કલ્પચર્સ એટલે જે શિલ્પીઓ છે એ સમયના જે શિલ્પીઓ હતા એમણે રજૂ કરેલું છે વાસ્ટ એટલે કે વિશાળ, રેન્જ આખી હારમાળા. શાની? ઇમોશન્સ એન્ડ ફિલિંગ્સ. ઇમોશન્સ એટલે મનોભાવ અને ફિલિંગ્સ એટલે લાગણીઓ. મનોભાવ અને લાગણીઓને રજૂ કરી છે. કોના ઉપર? તો પેલા 300 જેટલા અપ્સરાની જે સ્ટેચ્યુ છે એના ચહેરા ઉપર અલગ અલગ પ્રકારના મનોભાવો અને લાગણીઓને રજૂ કરી છે. They display variety of different moods and situations. એમણે શું રજૂ કર્યું છે? વેરાયટીઝ ઓફ ડિફરન્ટ મૂડ, અલગ અલગ પ્રકારના મૂડ એટલે મિજાજ એન્ડ સિચ્યુએશન એટલે કે પરિસ્થિતિને રજૂ કરી છે. તો આ પેરેગ્રાફની અંદર એક સેન્ટેન્સમાં આપણને અલગ અલગ વસ્તુ વિશે માહિતી મળી. ખૂબ જ રસપ્રદ છે. નેક્સ્ટ પેરેગ્રાફ. મોસ્ટ ઓફ ધેમ પ્રેઝન્ટ વિષ્ણુ ઇન હિઝ 10 ડિફરન્ટ અવતાર્સ.
કે મોટાભાગના જે શિલ્પો આ રાણી કી વાવની અંદર હતા તે મોટાભાગના વિષ્ણુના અલગ અલગ અવતાર એટલે કે 10 અવતારને જ પ્રેઝન્ટ કરતા હતા. હવે એમાંથી પણ આગળ જોઈએ તો ધ મોસ્ટ એટ્રેક્ટિવ સ્કલ્પચર્સ આર ધોઝ ઓફ વરા, વામન, નરસિંહા, રામ, કલ્કી એન્ડ મહિષાસુરમર્દિની. હવે આ 10 અવતારમાંથી પણ જો મોસ્ટ એટલે કે સૌથી વધારે આકર્ષિત જો કોઈ હોય એના અવતાર તો કયા કયા હતા? એક વરા, વામન, નરસિંહા, રામ, કલ્કી એન્ડ મહિષાસુરમર્દિની. આ જે અવતાર હતા તે ખૂબ જ આકર્ષિત હતા, લોકોને એક જ નજરે પોતાની તરફ આકર્ષિત કરતા હતા. આગળ જોઈએ તો ધ અપ્સરાઝ વિથ 16 ડિફરન્ટ મેકઅપ સ્ટાઇલ્સ એડ ટુ ધ ગ્રેસ ઓફ ધીઝ અનમેચ્ડ સ્ટ્રક્ચર. હવે આની અંદર શું કહ્યું છે કે અપ્સરાઝ વિથ 16 ડિફરન્ટ મેકઅપ સ્ટાઇલ, કે અપ્સરાની જે 16 જાતની શૃંગાર શૈલી પણ શું રજૂ કરતી હતી? એડ વધારતી હતી ગ્રેસ ઓફ અનમેચ સ્ટ્રક્ચર, કે કોઈની સાથે પણ સરખાવી ન શકાય એવું બાંધકામની જે વૈવિધ્યતા હતી એ વૈવિધ્યતા ગ્રેસ એટલે કે એની જે સુશોભિતતા હતી એની અંદર વધારો કરવામાં આ 16 જાતના શૃંગાર શૈલીનો પણ સમાવેશ થાય છે. The stepwell also focuses on the holiness of water and its great significance in Indian culture. The stepwell એટલે રાણી કી વાવ જ. રાણી કી વાવ બીજું શાના પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી? તો હોલીનેસ ઓફ વોટર, હોલીનેસ પવિત્રતા, પાણીની પવિત્રતા, એન્ડ ઇટ્સ ગ્રેટ સિગ્નિફિકન્સ એટલે કે મહત્વ. અને આ પાણીનું જે મહત્વ છે ભારતીય સંસ્કૃતિ, ઇન્ડિયન કલ્ચર, ભારતીય સંસ્કૃતિમાં પાણીનું મહત્વ શું છે અને એની પવિત્રતા એના પર પણ ખૂબ જ ભાર આપ્યો છે. નેક્સ્ટ પેરેગ્રાફ. The vow is the most developed, elaborate and ornamented example of submerged architecture. હવે વાવ વિશે લાસ્ટમાં કહેવામાં આવ્યું છે કે મોસ્ટ ડેવલપ, કે સૌથી વધારે વિકસિત પામેલી, ઇલેબરેટ એટલે કે ઝીણવટપૂર્વક રચાયેલી, અને ઓર્નામેન્ટેડ એટલે અલંકૃત કરાયેલું એક ઉદાહરણ છે શાનું? સબમર્જ આર્કિટેક્ચર એટલે સ્થાપત્ય, અને સબમર્જ એટલે પાણીમાં ડૂબેલું એવું સ્થાપત્ય કે જે સૌથી વધારે વિકસિત પામેલું, ઝીણવટપૂર્વક રચાયેલું અને અલંકૃત કરાયેલું એક આગવું ઉદાહરણ છે. It sings the glory of development of stepwells in India. Sings એટલે દર્શાવે. શું દર્શાવે છે આ? ધ ગ્લોરી, ભવ્યતા. શાની ભવ્યતા? ડેવલપમેન્ટ ઓફ સ્ટેપવેલ ઇન ઇન્ડિયા, કે ભારતમાં વિકસિત પામેલા જે વાવની ભવ્યતા આ રાણી કી વાવ દર્શાવે છે. ધીસ વાવ ઇઝ લાર્જ એન્ડ કોમ્પ્લેક્સ ટાઈપ ઓફ સ્ટેપવેલ. કયા પ્રકારની વાવ છે? એક તો લાર્જ વિશાળ, અને બીજું કોમ્પ્લેક્સ એટલે જટિલ પ્રકારની વાવ છે. It has ornamented panels of sculptures, કે ઇટ હેઝ એની અંદર બીજું શું છે? ઓર્નામેન્ટેડ અલંકૃત કરાયેલી, પેનલ્સ ઓફ સ્કલ્પચર્સ કે અલંકૃત કરાયેલી શિલ્પોની તકતી પણ એની અંદર સમાવેશ થાય છે. હવે વિશેષ જાણવા જેવું છે તે ઇટ લે બરીડ અંડર ધ મડ ડ્યુ ટુ ફ્લડ ફર્સ્ટ એન્ડ ધેન વેનિશિંગ ઓફ ધ રિવર સરસ્વતી. ઇટ લે બરીડ, આખી વાવ દટાયેલી રહી. શાની નીચે? અંડર ધ મડ, કાદવના નીચે દટાયેલી રહી. સૌથી પહેલું કારણ હતું ફ્લડ ફર્સ્ટ, સૌથી પહેલું તો પૂરને કારણે, અને ત્યાર પછી વેનિશિંગ, સુકાઈ ગઈ, રિવર સરસ્વતી નદીના સુકાઈ જવાને કારણે, કે પહેલું પૂર આવ્યું એ આખું દટાઈ ગયું, ત્યાર પછી સરસ્વતી નદીનું પાણી આખું સુકાઈ ગયું, એના કારણે એ કાદવના થરને નીચે આખી વાવ દટાયેલી રહી. It was hidden under the layers of silt for almost 7 centuries. આપણને નવાઈ પામે એવી વાત છે કે ઇટ વોઝ હિડન, છુપાયેલી રહી, અંડર ધ લેયર્સ, સ્તરના નીચે, કાદવના સ્તરની નીચે, ઓલમોસ્ટ 7 સેન્ચુરી, 7 સદીઓ સુધી. ધ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ટુક અ ગ્રેટ કેર ટુ પ્રિઝર્વ ધીસ સ્ટ્રક્ચર. હવે આને ખરેખર આપણને સન્માન આપવા જેવી બાબત છે. ધ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ટુક અ ગ્રેટ કેર ટુ પ્રિઝર્વ ધીસ સ્ટ્રક્ચર. પ્રિઝર્વ એટલે સાચવવા માટે, કાળજી રાખવા માટે એને ગ્રેટ કેર, ખૂબ જ કાળજી લીધી હોય તો કોણે? ધ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, ભારતીય પુરાતત્વ જે વિભાગ છે
એમણે, કારણ કે 7 સદીઓ સુધી જે દટાયેલું રહ્યું અને મળ્યું ત્યાર પછી એની કાળજી લેવાની એક સામાન્ય બાબત નથી. In February 2013, ASI nominated this vow for the World Heritage Site. અને ફેબ્રુઆરી 2013માં ASI nominated નીમવામાં આવી, ASI દ્વારા નીમવામાં આવી વાવને શાના તરીકે? વર્લ્ડ હેરિટેજ સાઇટ, એક વૈશ્વિક વારસાની વિરાસત તરીકે એને નીમવામાં આવી. વિથ ધ એક્સેલન્ટ ટીમ વર્ક બાય ધ ASI એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ ગુજરાત, ઇટ ગોટ રિકોગ્નિશન બાય ધ યુનેસ્કો. એક્સેલન્ટ, ખૂબ જ સારું એવું ટીમ વર્ક, એક યુનિટી દ્વારા કામ કરવામાં આવ્યું. કોના દ્વારા? એક તો ભારતીય પુરાતત્વ વિભાગ અને બીજું રાજ્ય સરકાર ગઈ ગુજરાતની. તો એના દ્વારા રિકોગ્નિશન એ ફાઇનલી આ રાણી કી વાવને જગ્યા મળી. શાના તરીકે? તો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જગ્યા મળી. તો અહીંયા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લેસન આપણે જોયો. સૌથી પહેલું કે એની રચના પાછળનું નિર્માણ શું. સૌથી પહેલાં જોયું કે એને અત્યારે હાલમાં કઈ પોઝિશનમાં છે. ત્યારબાદ સેકન્ડ સ્ટેપમાં જોયું કે એને નીમવા પાછળનું કારણ શું હતું. ત્યાર પછી એની અંદર એક બાબતોનું જે આપણને ખરેખર જાણવા જેવી લાગે, એક બાબતનો વિશેષતાપૂર્વક રજૂ કરવામાં આવી. અપવાદ સ્વરૂપ શું છે અને એને શા માટે યુનેસ્કો દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું તેનું ખૂબ જ સ્પષ્ટ કારણ. લેસન તમે બધાએ માણ્યો હશે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે નવા લેસન સાથે મળીશું. ત્યાં સુધી સૌને મારા જય હિન્દ.